Hello, my dear friends. This video lecture is about your unit number 5, part 2. Unit number 5, part 2, regarding this part, I already uploaded the first video lecture, and after that, there are the second part of your unit number 5, part 2. Okay, so let's start it. First of all, what is the content regarding this part? First of all, consequences of the industrial dispute and what are the techniques of the resolution of the conflict. કે સૌથી પહેલાં તો કયા કયા કારણો હોય કે જેમાં ઔદ્યોગિક ઝઘડાઓ થઈ શકે અને ઔદ્યોગિક ઝઘડા જો થાય છે ઓર્ગેનાઇઝેશનમાં તો એને કેવી રીતે સોલ્યુશન લાવવું એની કઈ કઈ પદ્ધતિ છે બરાબર. તો ફર્સ્ટ ઓફ ઓલ કે ઔદ્યોગિક ઝઘડા એટલે શું? કોઈ પણ ઓર્ગેનાઇઝેશન છે તો એમાં એમ્પ્લોય અને એમ્પ્લોયર વચ્ચે ઘણીવાર છે એ ડિસ્પ્યુટ થતા હોય છે, ઝઘડા થતા હોય છે, જેને છે એ ઇન્ડસ્ટ્રીયલ ડિસ્પ્યુટ કહેવામાં આવે છે. દેર આર ધ કોન્ફ્લિક્ટ બિટવીન ધ એમ્પ્લોયર એન્ડ એમ્પ્લોય. ઇટ્સ કોલ્ડ ધ ઇન્ડસ્ટ્રીયલ ડિસ્પ્યુટ. And there are the various techniques to resolve this type of conflicts. Okay, so let's start. There are the first topic is the consequences of industrial dispute. કે કયા કયા કારણો છે કે જેના કારણે છે ઇન્ડસ્ટ્રીયલ ડિસ્પ્યુટ થાય અને એની જે અસર છે એક એમ્પ્લોય ઉપર, એમ્પ્લોયર ઉપર અને સોસાયટી ઉપર કેવી રીતે પડે છે બરાબર. તો અહીંયા છે એ જો કોઈ પણ જાતના ઇન્ડસ્ટ્રીયલ ડિસ્પ્યુટ થાય છે તો મોસ્ટલી ટુ છે એ પરસેપ્શન હોય. ફર્સ્ટ વન ઇઝ અ સ્ટ્રાઇક એન્ડ સેકન્ડ વન ઇઝ અ લોકડાઉન. કે પહેલાં તો છે એ કાં તો છે એ થાય છે કે હડતાલો અને બીજું થઈ શકે કે તાળાબંધી બરાબર. તો આ બે જ મેઇન જે છે ઇન્ડસ્ટ્રીયલ ડિસ્પ્યુટના કારણે છે આ બે જ પ્રક્રિયાઓ મોસ્ટલી થતી હોય છે ઓર્ગેનાઇઝેશનમાં. તો એનાથી કયા કયા લોસ થાય છે ને કેવી સિચ્યુએશન્સ છે ક્રિએટ થાય છે? ફર્સ્ટ ઓફ ઓલ, લોસ ટુ ધ લેબર્સ. કે લેબર્સ એટલે કે જે વર્કર્સ છે એને શું લોસ થાય જો સ્ટ્રાઇક થાય, હડતાલ થાય તો? First one, they lose a reward on the lost days, and as the time of loss is not accumulate, it result into the loss of earning to the employees. If they have doing this type of strikes, then they cannot earn, they cannot reward the time duration of the strike. કે હડતાલનો જે સમય હોય એ દરમિયાન એ લોકોને કોઈ પણ જાતના છે એ રિવોર્ડ્સ કે કોઈ પણ જાતની છે પગાર આપવામાં આવતો નથી અને જેના કારણે એમ્પ્લોઈઝને છે એ નુકસાન થાય છે બરાબર. Then second one, if the strike is proved as a illegal, then the employees is either lose the job or the continuity of the job, which is adversely affected to the seniority of the employee. ઓકે, જો સ્ટ્રાઇક છે, હડતાલ જો કરવામાં જે આવી છે એ ઇલીગલ એટલે કે ગેરકાયદેસર જાહેર થાય તો એમ્પ્લોઈઝ છે તો કાં તો પોતાની છે એ જોબ ગુમાવશે અથવા તો એની જે સિનિયોરિટી છે બરાબર, જે ઓર્ગેનાઇઝેશનમાં કામ કરવાની સિનિયોરિટી છે એ પણ એને અફેક્ટ થશે. દેન થર્ડ વન, ઇટ્સ બ્રિંગ્સ ડાઉન ધ મોરાલ ઓફ ધ વર્કર. એ મોરાલ જે વર્કરનો જે મોરાલ હોય, જે જુસ્સો હોય, નીતિમત્તા હોય એ ઘટી જાય છે. બિકોઝ ઓફ દે કેન નોટ કન્સિડર એઝ અ લીગલ સ્ટ્રાઇક, દેન દે કેન રિફ્યુઝ ધેર રિવોર્ડ્સ એન્ડ એવોર્ડ્સ. એ બધું પણ એને રિફ્યુઝ કરવું પડે, જતું કરવું પડે છે. Then due to the tense situation, the worker lose the job satisfaction on the present job. કે અત્યારે જે વર્ક કરે છે ત્યાં એને સેટિસ્ફેક્શન એટલે કે કર્મચારીઓ જે છે એને પોતાનું જે જોબ રિગાર્ડિંગ જે સેટિસ્ફેક્શન હોવું જોઈએ બરાબર છે એ એને મળશે નહીં. The willingness to do the work is destroyed and the creativity is adversely affected. કે વર્કિંગ રિલેટેડ જે પણ વર્ક હશે બરાબર છે, વિલિંગનેસ હશે, જે કામ કરવાની જેને ઈચ્છા હશે એ ઓટોમેટિકલી ડિસ્ટ્રોય થઈ જશે, છે તૂટી જશે, ઘટી જશે. ક્રિએટિવિટી છે એ પણ ઘટી જશે બિકોઝ કે સ્ટ્રાઇક છે એના ફેક્ટ્સ છે આવે છે. દેન સેકન્ડ વન, લોસ ટુ ધ એમ્પ્લોયર. જો સ્ટ્રાઇક થાય છે તો એમ્પ્લોયર એટલે કે જે વર્ક કરે છે, જે કર્મચારીઓના જે સંચાલન છે એને શું લોસ થાય? ઇટ્સ એડવર્સલી અફેક્ટેડ ધ પ્રોફિટેબિલિટી એઝ ધ ઇન્વેસ્ટમેન્ટ રિમેન આઈડિયલ. કે સૌથી પહેલાં તો પ્રોફિટેબિલિટી ઘટી જાય બિકોઝ કે એમ્પ્લોઈઝ કામ નહીં કરે તો પ્રોફિટેબિલિટી ઘટશે, પ્રોફિટ ઓછો થશે અને ઇન્વેસ્ટમેન્ટ જે કર્યું હશે એઝ અ મશીનરી, એઝ અ રો મટીરિયલ એ પણ આઈડિયલ એમને એમ પડ્યું રહેશે. દેન આફ્ટર, it adversely affected the image and goodwill of the company because the goods are not supplied as a promised delivery time. કે જે પણ એમને પ્રોમિસ કર્યું હોય, જે પણ કન્સાઇનમેન્ટ લીધું હોય તો એ ટાઈમે પહોંચાડી શકશે નહીં. શું કામ? કારણ કે જે સ્ટ્રાઇક ઉપર વયા ગયા છે એમ્પ્લોય
તો એ વર્ક કરવા આવશે નહીં, અને એના કારણે છે આ સિચ્યુએશન છે ક્રિએટ થાય કે પ્રોમિસ જે ટાઈમ છે એ ઉપર એ આપી શકશે નહીં. Then the mititate workers is sometimes is destroy the property of the company during the strike day. ઘણીવાર જે એગ્રેસિવ જે વર્કર છે ખૂબ ગુસ્સાવાળા, તો એ લોકો ઘણીવાર કંપનીની મિલકતોને પણ નુકસાન પહોંચાડતા હોય, લાઈક કે મશીનરી તોડી પાડવું કે એમ્પ્લોય જે પ્લાન્ટ છે એમાં કોઈ નુકસાન પહોંચાડવું, બરાબર. Then strikes and the lockout is a result into the production stoppage for the long duration. The rehabilitation of the production is made at the high cost. કે સૌથી પહેલાં સ્ટ્રાઇક થશે તો આઈડિયલી તમારી જે પ્રોડક્ટ છે એમને એમ પડી રહેશે, મશીનરી પડ્યું રહેશે, અને મે બી જો લોસ થાય છે તો એનું રિહેબિલેશન કરીને ફરીથી તમે જ્યારે ઉત્પાદન કરો છો તો તમારી ઉત્પાદનની કોસ્ટ પણ વધી જાય છે, હાઈ કોસ્ટ. Then the profitability unit is become a sick and unviable. કે જે પ્રોફિટેબિલિટી હશે એ ઘટી જશે, અને હવે જે વાયેબિલિટી હશે એટલે કે પોસિબિલિટી હશે એ પણ ઘટી જશે. The tension conditions kill the initiative and the entrepreneur skill of the company. કે ખૂબ જ વધારે પડતી જો ખરાબ જે સિચ્યુએશન આવે છે તો એના કારણે એન્ટરપ્રિન્યોર જે છે, જે ઉદ્યોગકાર છે એની જે સ્કિલ હશે, બરાબર, એ પણ ઘટી જશે. એન્ટરપ્રિન્યોરની કોઈ નવી સ્કિલ હશે બિઝનેસની, એ ઘટી જશે. સો ફર્સ્ટ આપણે જોયું કે એમ્પ્લોયને કેવી રીતે છે નુકસાન થાય છે. દેન સેકન્ડ ઇઝ અ લોસ ટુ એમ્પ્લોયર. Then third one is a loss to society. So here there are its result into the production stoppage. Thus there are goods cannot available for the public. Strike છે તો goods produce નહીં થાય, goods produce નહીં થાય તો ઓટોમેટિકલી સોસાયટીને પ્રોડક્ટ મળશે નહીં. Then if a strike situation is arisen in the basic industries and the infrastructure activities like the electricity, transportation, then the priceless activities of the society. So જો કોઈ બેઝિક જે છે સર્વિસીસ લાઈક કે બેન્કિંગ સેક્ટરમાં ઘણીવાર સ્ટ્રાઇક આવે છે, ઇન્સ્યોરન્સ છે, મેડિકલ સેક્ટર. સો અહીંયા જો સ્ટ્રાઇક આવે તો ઘણીવાર છે એ જે કસ્ટમર છે એને પણ અનકમ્ફર્ટેબલ કહેવાય કે અનવોન્ટેડ સિચ્યુએશનમાં જવું પડે છે. It makes the business unit 6 and unviable. It's a rehabilitation expenses prove the costlier to the society. સો ઘણીવાર જો આવી સ્ટ્રાઇક થાય છે તો એના કારણે જે રિહેબિલેશન એક્સપેન્સ વધે છે, અને જેના કારણે છે જે પ્રોડક્ટ છે એ કોસ્ટલીયર છે એ પ્રૂવ થાય છે સોસાયટી માટે. Then if such a sick situation unit is ultimately closed down, then the generates the unemployment. કે આવી કોઈ સ્ટ્રાઇક થાય છે કે જેના કારણે લોસ થાય છે તો જે એમ્પ્લોયમેન્ટ છે એ મળશે નહીં, જેના કારણે જોબ છે એ છૂટે તો જે આપણે અનએમ્પ્લોયમેન્ટ સિચ્યુએશન્સ છે એ સોસાયટી માટે ક્રિએટ થાય છે. Then if the sick units are the nationalized in the public interest, then the government has to bear the financial burden for the longer period. કે ઘણીવાર જો એ ફિનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સ છે એ ગવર્મેન્ટે પોતે લઈ લે છે તો ગવર્મેન્ટ ટ્રાય કરશે એને ફરીથી રિવાઇવ કરવા માટે, બરાબર. બેસ્ટ એક્ઝામ્પલ આપું કે અમને કે ભાવનગર નાગરિક સહકારી બેંક છે તો એમાં એકવાર ફ્રોડ થયો હતો, અને પછી આરબીઆઈ એને સપોર્ટ કરી અને ફરીથી એને રિવાઇવ કરી છે બેંકને. સો દેર આર ધ વેરિયસ ટાઈપ ઓફ લોસ દેર હેવ ટુ બિયર બાય ધ સોસાયટી. ધેન આફ્ટર what are the techniques of the resolution of the conflict. કે કોઈ ઇન્ડસ્ટ્રીયલ કોન્ફ્લિક્ટ થાય છે, conflict between the employee and employer, then there are the two measures for resolving it. First one is a preventive measures and second one is a settlement measure. Preventive measures is self stated. There are the prevention is created here, કે આવી સિચ્યુએશન ક્રિએટ ન થાય એના માટે કામ કરવું, અને જો થઈ ગઈ છે તો કેવી રીતે એને સોલ્વ આઉટ કરવી. there are the settlement measures. So first one is a preventive measure. First one is a legal provision for the fair wages. મોસ્ટલી જે ઇન્ડસ્ટ્રીયલ ઝઘડાઓ થાય છે, વોટ આર ધ ઇન્ડસ્ટ્રીયલ ડિસ્પ્યુટ આર કન્સિડર ફોર ધ વેજીસ એન્ડ સેલેરીઝ. કે જે પણ ઇન્ડસ્ટ્રીયલ ડિસ્પ્યુટ થાય છે, ઝઘડાઓ થાય છે, તો એ શેના માટે થાય છે? કે સૌથી વધારે છે એ આ જ કારણે થાય છે કે સેલેરી ઓછી મળે છે અને સામે કામ વધારે કરાવડાવે છે. તો આ સિચ્યુએશન છે એ એક લીગલ પ્રોવિઝન બનાવવું કે જેનાથી સેલેરી છે એ પરફેક્ટ પર્સન જે છે એને રાઇટ પર્સનને રાઇટ છે એ સેલેરી અમાઉન્ટ મળે. દેન કલેક્ટિવ બાર્ગેનિંગ, કે કલેક્ટિવ બાર્ગેનિંગ થવું જોઈએ કે એમ્પ્લોયર છે અને એમ્પ્લોય વચ્ચે બાર્ગેનિંગ થવું જોઈએ. લાઈક કે એમ્પ્લોયર્સ છે એ 8,000 પ્રોવાઈડ કરતા હોય તો એમ્પ્લોય એમ કે ભાઈ એમ્પ્લોય છે એની ડિમાન્ડ 15,000 હોય, પછી એ લોકો એમ કે તમારું નહીં ને મારું નહીં, વી હેવ ટુ ડિસાઇડ ધ 10,000. સો દેર આર ધ કલેક્ટિવ બાર્ગેનિંગ, કે બંને સાથે મળીને બાર્ગેનિંગ કરે. Then the code of conduct for the both parties. બંને પાર્ટીએ એક
કોડ ઓફ કન્ડક્ટ એક પોલિસી જે હોય છે ઇન્ડસ્ટ્રીની એ ફોલો કરવી જોઈએ ઓર્ગેનાઇઝેશનમાં. દેન ધ ગ્રીવન્સ પ્રોસેસ. ઓકે, there are also consider one process is called the grievance process. It's considered for this prevention. This type of activities are not considered in the society. That's why this type of procedure are considered. So grievance is a indicate there are the dissatisfaction of the labor on the terms of condition of the job. So such a grievance is generally reflected in the following types કે જે grievance procedure છે એમાં શાના માટે થાય છે તો એબ્સન્ટિઝમ છે વધારે, દેન ઇનસબોર્ડિનેટ્સ, ઓવરટાઈમ, દેન વાયોલન્સ ઓફ ધ રૂલ્સ, દેન રોંગ પર્સનલ ડિસિઝન્સ, there are the blast behavior of the employee. So this type of we can say there are the procedures are considered in the industry is the symptoms of the some dissatisfaction and try to remove it and try to we can say remove at the we can say initial stage કે કોઈ કહેવાય કે હજી આ જે ગ્રીવન્સ જે પ્રોસેસ છે એ હજી શરૂ થઈ હોય. ગ્રીવન્સ મીન્સ ધ મિસબિહેવિયર કોઈ કન્ડક્ટ થાય છે તો એને ઇનિશિયલ સ્ટેજ ઉપર જ સ્ટોપ કરી દેવું, બરાબર. તો એ કેવી રીતે થાય છે તો કે બે રીતે છે આમાં કે વિથ ધ ટ્રેડ યુનિયન એન્ડ વિધાઉટ ધ ટ્રેડ યુનિયન. ટ્રેડ યુનિયન એટલે કે કર્મચારીનું જે યુનિયન છે એને સાથે રાખીને કામ કરવું અને કર્મચારી યુનિયન ન હોય તો કેવી રીતે કામ કરવું. So first one, grievance be prevented to immediate superior through the trade union. ટ્રેડ યુનિયન છે એ જ આ મિસબિહેવિયર ઇનિશિયલ સ્ટેજમાં જેને કમ્પ્લીટ છે એ આગળ ન આવવા દે. Then grievance should be presented to the immediate supervisor who will try to settle it. કે ગ્રીવન્સ જે છે જો ટ્રેડ યુનિયન નથી તો જેના સુપિરિયર છે, સીઈઓ છે, મેનેજર છે, હેડ ઓફ ડિપાર્ટમેન્ટ, એ જ એને પ્રિવેન્ટ કરી દે કે આગળ એ મિસબિહેવિયર છે એ આગળ જાય જ નહીં. Then right to appeal to higher authority if is not satisfied by the immediate superior. કે સુપિરિયર દ્વારા જે લેવામાં આવ્યા છે ડિસિઝન જો એમ્પ્લોય સેટિસ્ફાઈ ન હોય તો એ હાયર ઓથોરિટીઝ છે સુપરવાઇઝર એને છે એ અપીલ કરી શકે. દેન ઇફ અ સુપરવાઇઝર ઇફ અ સુપિરિયર ઇઝ અ ફેલ ટુ સેટલ દેન they take the decision to the division and it try to settle it. કે જો સુપિરિયર નથી કરી શકતા તો ડિવિઝન લેવલ ઉપર છે એ વર્ક કરવામાં આવે છે જ્યાં ટ્રેડ યુનિયન ન હોય તો. Then if the matter is related to the collective bargaining subject then the grievance should be taken to grievance settlement committee. કે જો કોઈ મિસબિહેવિયર છે એ વેજીસના કારણે, સેલેરીના કારણે થતું હોય, કોઈ કલેક્ટિવ બાર્ગેનિંગની પ્રોસેસ હોય ત્યારે ટ્રેડ યુનિયન છે એ ગ્રીવન્સ સેટલમેન્ટ કમિટી એક બનાવે છે. Then if there are the divisional head is fail then they have to take this to the personal manager and human resource manager. જો ડિવિઝનલ મેનેજર પણ જો એ સેટલ ન કરી શકે અને ટ્રેડ યુનિયન પણ ન હોય તો એ વાત છે પછી હ્યુમન રિસોર્સ મેનેજર અને પર્સનલ મેનેજરને સોલ્વ આઉટ કરવાની હોય છે. Then as the last resort there it should be taken to the representative of the trade union and representative of the management. કે ટ્રેડ યુનિયન અને મેનેજમેન્ટ વચ્ચે બંનેના એક પ્રેઝન્ટેટિવ આવે અને એ લોકો ટ્રાય કરે સોલ્વ આઉટ કરવાની જો ટ્રેડ યુનિયન હોય તો. And at the last resort it should be presented to the top level management and corporate team. કોઈથી પણ સોલ્યુશન નથી થતું ત્યારે વાત છે એ સીઈઓ પાસે આવે છે અને એને સોલ્વ આઉટ કરે છે. So here there are the grievance procedure considered with the trade union and without the trade union. I hope that you will understand it. Okay. Then after settlement measures. Then settlement measures આવે છે. So first one is a negotiation and the consultation. Consultation અને negotiation. Negotiation is the one type of procedure which in the they have to doing the negotiate the matter. કે negotiate કરવું એટલે કે સહકારથી છે એને સોલ્યુશન લાવવાની કોશિશ કરવી અને કન્સલ્ટેશન્સ છે કન્સલ્ટેશન કરવું કે એ લોકોને કહેવાય કે સમજણ આપવી એ વિશે માહિતી પૂરી પાડવી, કન્સલ્ટેટ કરવું એમને કે જલ્દીથી છે એ કોઈ પણ સિચ્યુએશન છે, કોઈ ડિસ્પ્યુટ છે વર્કર અને મેનેજમેન્ટ વચ્ચેનો તો એ સોલ્વ આઉટ થઈ શકે. દેન આફ્ટર આની માટે છે એક વર્કર કમિટી છે બનાવવામાં આવે છે અને જેના કારણે છે આ કમ્પલસરી છે એ એક કમિટી બનાવવામાં આવે છે કે જેનાથી નેગોશિએશન અને કન્સલ્ટેશન છે એ થઈ શકે.
Then conciliation means what? Where are the committees fail to settle the dispute? જો કમિટીથી વર્ક નથી થતું, so it's settled through the intervention of the third party, કે ત્રીજી પાર્ટી થર્ડ પાર્ટી આવે છે. જો કમિટી પણ કાર્ય નથી કરી શકતી ત્યારે ત્રીજો કોઈ પર્સન છે એ આવી અને ડિસ્પ્યુટ સોલ્વ કરવાની કોશિશ કરે છે. તો ઇન ધ ડિસ્પ્યુટ એક્ટ, ઇન્ડસ્ટ્રીયલ ડિસ્પ્યુટ એક્ટ 1947, they have to consider the two parties who are considered for the solving this type of dispute. કે કોઈ ઔદ્યોગિક ઝઘડા છે એમાં કમિટીથી પણ જો નથી માનતા તો કન્સાઇલેશન ઓફિસર્સ છે એમાં આવે છે. અને કન્સાઇલેશન ઓફિસર ઇઝ અ વન ટાઈપ ઓફ વી કેન સે ગેઝેટ ઓફિસર, કે ગેઝેટ ઓફિસર હોય કે જે આ બંને પાર્ટીનું જે છે એ મંતવ્ય જાણે, સમજે અને પછી છે એ નિર્ણય આપતા હોય છે. દેન કન્સાઇલેશન બોર્ડ, કન્સિલેશન્સ બોર્ડ છે એ પણ એક જાતની છે કહેવાય કે એક બોર્ડ છે, કમિટી છે બનાવતા હોય છે. ફર્સ્ટ ઓફ ઓલ કન્સાઇનમેન્ટ જે ઓફિસર છે તો એ છે બંને સાઈડ છે વાત સમજે છે એમ્પ્લોય અને એમ્પ્લોયરની, ને પછી ઇફ ધ ડિસ્પ્યુટ ઇઝ સેટલ દેન ધ એગ્રીમેન્ટ ઇઝ મેડ બિટવીન ધ ટુ પાર્ટી with the binding of them, and if there are the settlement is not, then the not considered within the 14 days is the appointment of the conciliation officer. કે સૌથી પહેલાં વર્ક કમિટી ટ્રાય કરશે અને જો કમિટીથી પણ જો સોલ્યુશન નથી આવતું તો 14 ડેઝની અંદર કન્સાઇલેશન્સ ઓફિસર આવશે, એ ટ્રાય કરશે એને સોલ્વ આઉટ કરવાની. કન્સાઇલેશન ઓફિસર ઇઝ અ વન ટાઈપ ઓફ વી કેન સે મીડિયેટર બિટવીન ધ એમ્પ્લોય એન્ડ એમ્પ્લોયર, કે મીડિયેટર તરીકે વર્ક કરશે, કે બંનેનો મધ્યસ્થી તરીકે કામ કરશે. દેન કન્સાઇલેશન બોર્ડ ઇઝ અ કન્સિડર એઝ પર ધ ઇન્ડસ્ટ્રીયલ ડિસ્પ્યુટ એક્ટ 1947. There are the conciliation board is formed by the appropriate government through the notification of the gazette for the particular area, and dispute is more than the one industry. કે કોઈ એક ઇન્ડસ્ટ્રી કરતાં વધારે ડિસ્પ્યુટ્સ છે જોવા મળતા હોય તો એઝ અ મીડિયેટર એક બોર્ડ, એક કમિટી છે બનાવવામાં આવે છે. અને સાઇઝ ઓફ બોર્ડ છે એ 3 to 5 મેમ્બર્સ, કે 3 થી 5 મેમ્બર્સ છે એમાં હોય છે કન્સાઇલેશન બોર્ડમાં. અને એમાં એ ટ્રાય કરે છે કે જે ઓફિસરથી જો સોલ્યુશન નથી આવતું તો અમે કેવી રીતે લાવી શકાય, બરાબર. સો એઝ અ મીડિયેટર ફોર ધ compromise and does not give the any judgment and binding to the both parties like the labor court and the industrial tribunal. However, the conciliation officer act as an individual while the conciliation board is act as a ગ્રુપ. કે કન્સાઇલેશન ઓફિસર છે તો એ એક વ્યક્તિ હશે, પણ જ્યારે કન્સાઇલેશન બોર્ડ છે તો એ 2 થી 5 વ્યક્તિની એક ટીમ હશે, એ એક વર્ક કરશે, બરાબર. અને તો પણ જો કોઈ સોલ્યુશન નથી આવતું દેન એ આખો જે કેસ છે એ કોર્ટ ઓફ ઇન્ક્વાયરી, એટલે કે ઇન્ક્વાયરી એક કોર્ટ છે એની પાસે આવે છે. સો એઝ પર ધ ઇન્ડસ્ટ્રીયલ એક્ટ 1947 there are the appropriate government institutions as a court of the inquiry who look into the causes of the industrial ડિસ્પ્યુટ. કે અહીંયા એક કોર્ટ છે, બરાબર, જે વર્ક કરે છે, કે જે ઇન્ક્વાયરી કરે, આખી માહિતી મેળવે અને એની ઇન્વેસ્ટિગેશન કરે અને પૂછપરછ કરી અને જાણી અને પછી છે માહિતી છે એ મેળવે અને 6 મંથની અંદર એ આખું કોન્સ્ટિટ્યુશન્સ છે, ગવર્મેન્ટના રિપોર્ટ્સ છે એ છે ગવર્મેન્ટને સબમિટ કરાવે છે. Then after arbitration is an ideal resolution to dispute, is an understanding there are the mutual compromise between the disputing parties or an effort by independent conciliator who act as a mediator. કે આમાં છે મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ છે, વોલ્યુન્ટરી છે એ છે સોલ્યુશન આવે છે. તો આર્બિટ્રેશનમાં છે એક વોલ્યુન્ટરી મેથડ છે આર્બિટ્રેશનની અને બીજી છે કમ્પલસરી આર્બિટ્રેશન. So voluntary, so first of all there are the voluntary arbitration. In this method there are the both parties to disputes decide about the independent third party arbitrator. So the assignment of the dispute is a voluntary and one arbitrator is selected and he is listen to the both party and ultimately give the award, and they have to award to the judgment and binding of the both parties. Voluntary arbitration, વોલ્યુન્ટરી આર્બિટ્રેશનમાં વોલ્યુન્ટરી કોઈ પર્સન છે, કોઈ કહેવાય કે વ્યક્તિ છે, કોઈ ઇન્સ્ટિટ્યુશન છે આવીને મોડિયેટર તરીકે કામ કરશે. કમ્પલસરીમાં એવું આવશે કે ગવર્મેન્ટ જ અપોઇન્ટ કરશે અને ગવર્મેન્ટ જે અપોઇન્ટ કરશે એને વર્ક કરવાનું રહેશે એમાં, બરાબર છે, સમજાય છે. પછી છે જ્યુડિશિયલ. આ બંને છે એ નોન જ્યુડિશિયલ છે, બટ જ્યુડિશિયલમાં કન્સિડર કરીએ તો જ્યુડિશિયલમાં કન્સિડર આવશે આર્બિટ્રેશનમાં લેબર કોર્ટ, ઇન્ડસ્ટ્રીયલ કોર્ટ અને નેશનલ ટ્રિબ્યુટ. તો સૌથી પહેલાં છે લેબર કોર્ટ. So labor court is considering there are the following points.
that legality of the rules as formed by the employer. ફર્સ્ટ ઓફ ઓલ કયા કયા સબ્જેક્ટ માટે છે આ કરવામાં આવે છે લેબર કોડ, કે એમ્પ્લોયર છે એ સાચા અને લીગલ રૂલ બનાવે. સેકન્ડ, ફોર ધ ઇન્ટરપ્રિટેશન ઓફ ધ રૂલ્સ ઇન ધ ઓપરેશન, કે જે રૂલ બનાવ્યા છે એ પ્રોપરલી છે એ આવી શકે અને ઇકોનોમિકલી વે વાયેબલ હોય. Then for the reinstatement of the worker who are wrongly discharged, કે કોઈ ખોટી રીતે વર્કર છે એને જો ડિસ્ચાર્જ કરવામાં આવે છે તો ફરીથી એને લેવા ઓર્ગેનાઇઝેશનમાં. Then for the withdrawal of the benefit and the conventionally available in the company, કે withdrawal કોઈ benefits છે એ available કરાવવા. Then for decide the legality of the strikes and lockout, કે કોઈ લોકઆઉટ થાય છે કે પછી સ્ટ્રાઇક થાય છે તો એની માટે લીગાલિટી પ્રોવાઈડ કરવી લેબર કોર્ટે. Then any other matter is not converted under the jurisdictions and the industrial tribunal, કે કોઈ પણ મેથડ છે જે ઇન્ડસ્ટ્રીયલ ટ્રિબ્યુટને કવરમાં નથી આવતી તો એ બધી છે લેબર કોર્ટમાં આવે છે. સો લેબર કોર્ટ વિલ બી મેડ ફોર ધ ઓનલી one person who will act as its a judge. So the qualification of the judge in this labor court is, first of all, is a high court judge, કે high court ના judge હોવા જોઈએ. Second, there are the 3 years district judge position or the person will 2 or more years membership of an tribunal, કે 3 વર્ષથી વધારે 3 ડિસ્ટ્રિક્ટથી વધારે જજ રહી શક્યા હોવા જોઈએ અને એની મેમ્બરશિપ હોવી જોઈએ ટ્રિબ્યુનલમાં. એન્ડ એની જજ વિથ ધ 7-year જજશીપ, કે કોઈ જજ કોઈ પણ હોય અને એમને 7 વર્ષ સુધીનો એક્સપિરિયન્સ હોય તો એ આ લેબર કોર્ટમાં છે એ વર્ક કરી શકે છે. ઓકે. Then second one is an industrial court. So industrial tribunal is appointed by the appropriate government, and the industrial tribunal is strive to settle the dispute matter for the specific schedule number 2, then the Industrial Act 1947. So under this system in the industrial court છે તો એમાં કઈ કઈ સિસ્ટમ લેવામાં આવે છે. ફર્સ્ટ ઓફ ઓલ વેજ સિસ્ટમ ઇન્ક્લુડિંગ ધ ટાઈમ એન્ડ પીસ રેટ, કે કેટલું ટાઈમમાં, જેમ કે આપણે એપ્રોપ્રિએટ છે 8 અવર્સની છે એ લિમિટ છે, 8 અવર્સથી વધારે થાય તો ઓવર ટાઈમ થાય અને એના ઉપર તમારે રેટ વધારે આપવો પડે. તો આ બધું છે ઇન્ડસ્ટ્રીયલ કોર્ટમાં હોય છે. દેન સેકન્ડ ઇઝ અ કમ્પન્સેશન અલાઉન્સ એન્ડ ધ અધર અલાઉન્સ, કે કોઈ કમ્પન્સેશન અલાઉન્સ આપે છે કે પેટ્રોલ અલાઉન્સ છે, ડીઝલ અલાઉન્સ છે, કેટલું આપવું. દેન અવર્સ ઓફ ધ વર્ક્સ એન્ડ રિસેસ ટાઈમ, કે કેટલા કલાક કામ કરવાનું, કેટલા કલાકનો રિસેસ આવશે. દેન લીવ વિથ ધ પે એન્ડ અધર લીવ્સ, કે લીવ વિથ પે એન્ડ લીવ વિધાઉટ પે કેટલી હશે એ ડિસાઇડ કરવું. Then bonus, profit sharing, provident fund, guarantee. Then after working in a shift and the consist with the privileging rules. Then clarification of the worker as a grade. Then disciplinary rules, what are the disciplinary rules they have to consider. Then rationalization of the working system. Then to close the unit of retrenchment of the worker. Then any other subject and the other than above is a subject you have to try to develop it. Okay. સો આ જે છે એ ઇન્ડસ્ટ્રીયલ ટ્રિબ્યુનલ આવે છે એમાં જે ક્વોલિફિકેશન છે એ જજનું શું હોય છે. ફર્સ્ટ વન ઇઝ અ પર્સન વિથ ધ સ્ટેચર ઓફ ધ હાઈકોર્ટ જસ્ટિસ, કે એ હાઈકોર્ટમાં વર્ક કરેલા હોવા જોઈએ. સેકન્ડ વન ઇઝ એઝ અ ચેરમેન ઓફ ધ ટ્રિબ્યુનલ ફોર ધ એટલીસ્ટ 2 year, કે 2 year સુધી એ ચેરમેન રહેલા હોવા જોઈએ ટ્રિબ્યુનલના. Then a person who is a member of the labor appellate કોર્ટ, કે લેબરની જે કોર્ટ છે એના એ મેમ્બર હોવા જોઈએ. ધેન એન્ડ ધેન છે એ જજ તરીકે વર્ક કરી શકશે. Then the last one is a national tribunal. The national tribunal is except to the following. It's appointed for the settlement of the industrial dispute for the national importance, કે ઓવરઓલ જે નેશન માટે ઇમ્પોર્ટન્સ છે, દેશ માટે ઇમ્પોર્ટન્ટ છે એના માટે વર્ક કરે છે. વેર ધ ડિસ્પ્યુટ ઇઝ ઇન્વોલ્વ ફોર ધ 2 or more સ્ટેટ, 2 કે વધારે સ્ટેટ માટે કોઈ થયા હોય ડિસ્પ્યુટ ત્યારે છે નેશનલ ટ્રિબ્યુનલ આવે છે. બરાબર. ઓકે, આઈ હોપ યુ અન્ડરસ્ટેન્ડ ઇટ. તમે એકવાર આમાં સમજ્યા પછી એકવાર બુકમાંથી રીડ કરો તો તમને ઇઝી પડશે. દેન લાસ્ટ વન ઇઝ અ એમ્પ્લોય ડાયરેક્ટર મેથડ. ઓકે, એમ્પ્લોય ડાયરેક્ટર મેથડ મીન્સ વોટ? So it's a one type of method. In this there are the appears that the interests of the labor and management are in the conflict. So there employee director or the labor director method is a strive as a bridge gap between the those two parties. કે એક employee director method છે કે જેમાં employee નું કોઈ કોન્ફ્લિક્ટ છે કે પછી લેબરના કોઈ કોન્ફ્લિક્ટ થાય છે તો એને સોલ્વ આઉટ કરવાની છે કોશિશ કરવામાં આવે છે. એક વન ટાઈપ ઓફ બ્રિજ છે એ ક્રિએટ કરે છે. આ જે મેથડ છે એ સૌથી વધારે USA, UK, યુરોપિયન કન્ટ્રીઝમાં યુઝ થાય છે. બરાબર. દેન
what are the advantages of this and what are the disadvantages of this method? So first of all, there are the advantage of this method that the labor director become familiar with the accounting and financial information like the expense, sales, profit, assets, liabilities, productivity, strategies. So as thus is a frustrate the management and the mislead the labor on their issue. સો ધેર આર ધ વન ટાઈપ ઓફ કહેવાય કે બધી જ વાતની એને ડાયરેક્ટરને ખબર હોય તો એ ઘણીવાર એને છે એ આ જે ઇશ્યુઝ છે એક જો મિસલીડ થતા હોય લેબર કે ભાઈ અત્યારે ફંડ છે તેમ છતાં પણ કેમ પૈસા નથી આપતા, કેમ સેલેરી નથી આપતા, તો એ સમજી શકે, એને ગાઈડ કરી શકે. ઇઝ અ ફર્સ્ટ એડવાન્ટેજ. એન્ડ સેકન્ડ વન ઇઝ it specifies the ego of the labor by the giving them the honorable, responsible position and strategic decision making at the corporate level. કે corporate level decision લેવા માટે છે સક્રિય બની શકે છે. It's take a care of the labor and interest in the every decision. કે બધા જ decision છે એમાં લેબરને કન્સિડર કરવામાં આવે છે. It strives as a link setting between the dispute before its result into the harmful and the stands like the strike and lockdown. કે સ્ટ્રાઇક અને લોકઆઉટ થાય એ પહેલાં જ છે એ સિચ્યુએશન અંડર કંટ્રોલમાં આ મેથડથી લાવી શકાય છે. The labor director is not an elected director like other directors. Thus, it's the create through the special provisions of the articles and association without the any qualifications is shared to other and the restrictive condition. કે બીજા જે ડાયરેક્ટર્સ છે તો એના માટે કોઈ ક્વોલિફિકેશન ને જજ માટે ક્વોલિફિકેશન જોઈએ, પણ આમાં કોઈ પણ જાતની એવી ક્વોલિફિકેશન ન જોઈએ તો ઇઝીલી છે પર્સનને જે સુટેબલ લાગે એ ડાયરેક્ટર બની શકે છે. Then what are the limitations of this method? So it is the total composition of the board direction with the 7 to 9 board members. So as a single laborer director is a very thin minority and thus is a become ineffective in the decision process. કે આ જે ડાયરેક્ટરશીપ છે તો એમાં એક જ વ્યક્તિ હોય છે, જ્યારે સામે 7 થી 9 વ્યક્તિ હોય તો ઘણીવાર છે એ ડિસિઝન ઇનઇફેક્ટિવ થઈ જાય છે. Then the labor director lacks the business acumen so as a possessed by the other equity elected direction. So thus he cuts sorry fingers into the discuss of the strategic issue. કે strategic issue છે તો એમાં lack of knowledgeના કારણે પણ છે એ વર્ક નથી કરી શકતું. Then the labor director is a possess a limited mindset. So analysis and strategy analysis, there are the narrow point of view of this director. So sometimes it's prove the we can say not prove very good for the employees and employers and the long term for the welfare of the company. Then the last limitation is sometimes a labor director become a disloyal to the interests of the labor. So it's happen when the purchase by the management under the such situation is prove the harmful rather than the helpful in the safeguard in the interest of the labor. ઘણીવાર જો disloyal હોય એમ આજે આપણો ડાયરેક્ટર જે વર્ક અપોઇન્ટ કરવામાં આવે છે એ ડાયરેક્ટર જ જો છે તમારી સાથે લોયલ ન હોય તો ઘણીવાર જે એમ્પ્લોયરની જે બાબતો હોય એ એમ્પ્લોઈઝને જણાવી દે, એમ્પ્લોઈઝની બાબત હોય એ એમ્પ્લોયરને જણાવી દે, બરાબર. તો આ ઘણી જે મેથડ્સ છે કે જેનાથી આપણે છે એ સેટલમેન્ટ કરી શકીએ છીએ ડિસ્પ્યુટનું. ફર્સ્ટ વન ઇઝ અ નેગોશિએશન એન્ડ કન્સલ્ટેશન, કન્સાઇલેશન્સ, then court of inquiry, arbitration માં judicial and non-judicial, then last one is the employee director method. ઓકે, આઈ હોપ યુ અન્ડરસ્ટેન્ડ ઇટ. અને આને વિડીયો જોયા પછી એકવાર તમારે બુકમાંથી વાંચવાનું છે અને પછી જો કોઈ ડાઉટ છે, કોઈ ક્વેરી છે તો તમે છે ગમે ત્યારે મને પૂછી શકો છો. સો હિયર થેન્ક યુ સો મચ. આ લાસ્ટ Unit-5 છે એનું હવે આપણે એક લાસ્ટ પાર્ટ જ રહ્યું છે, પાર્ટ નંબર 3, અને પછી છે તમારું HRM સબ્જેક્ટ છે એ કમ્પ્લીટ થઈ જશે. તો પાર્ટ 3 છે એ કમ્પ્લીટ કરશું, ઇઝ રિગાર્ડિંગ ધ સ્ટ્રેસ, અને પછી છે આપણું HRM સબ્જેક્ટ કમ્પ્લીટ થશે. તો કોઈ પણ ક્વેરી છે તમને અત્યાર સુધીમાં તો ગમે ત્યારે છે એ પર્સનલી મેસેજ કરી શકો છો, કોલ કરી શકો છો. અને આઈ હોપ કે તમે એન્જોય કરો છો ઈ લર્નિંગ અને સાથે સાથે સમજો પણ છો. હવે લાસ્ટ જે છે પાર્ટ આપણે બાકી રહેશે એ કમ્પ્લીટ કરશું આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચર સેશનમાં. સો થેન્ક યુ સો મચ.